બેઝિક્સ યુ નો દેટ ઇઝ નોટ વેલ્યુડ. અને એ મોટો પ્રોબ્લેમ છે, and that is reflected at the higher education level. If we strengthen secondary education more on knowledge based rather than exam based, more on learning based, then the problem will automatically solve. તમને એવું નથી લાગતું પણ કે આ મુદ્દો એ પેરેન્ટ્સને વધારે સ્પર્શે છે? કારણ કે આપણે ત્યાં હંમેશા એવું જ થાય છે કે પેરેન્ટ્સ એ વિદ્યાર્થીઓના ટકા જ જુએ છે, એનું નોલેજ નથી ચકાસતા. પેરેન્ટ્સ મે બી એટ ફોલ્ટ, બટ ધ સિસ્ટમ ઇઝ ઓલ્સો એટ ફોલ્ટ. છોકરાને જો હાયર પર્સન્ટેજ નહીં આવે, હી ઇઝ નોટ ગોઈંગ ટુ ગેટ એડમિશન. અને એડમિશન લાવવા માટે ટકા જોઈશે જ, અને એના માટે એક્ઝામ સિસ્ટમ છે. લેટ અસ હેવ અ સિસ્ટમ where the questions are framed on the basis of understanding rather than memory. Even objective examination that થાય છે examination system, there also the more the questions are based on not knowledge based but information based. એનું ઇન્ટરપ્રિટેશન શું છે, અન્ડરસ્ટેન્ડિંગ શું છે, એ બેઝ પર સવાલો બહુ ઓછા ફ્રેમ થાય છે. એન્ડ દેટ ઇઝ ધ કોઝ બિહાઇન્ડ. વી હેવ ટુ હેવ ચેન્જ ઓન દેટ લાઇન. આપણી પાસે જ્યારે વિદ્યાર્થી આવે ત્યારે 18-19 વર્ષનો થઈ ચૂક્યો હોય અને એ 3 કોઠા વીંધી અને આવ્યો હોય, પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી, અને ત્યાં સુધીમાં એનો મેન્ટલ કન્ડિશનિંગ એવું થઈ ગયું હોય છે કે પ્રશ્ન પૂછાય જ નહીં. એને એના શિક્ષકોએ જો વિદ્યાર્થીએ ભૂલથી પણ પ્રશ્ન પૂછ્યો હોય તો આખા ક્લાસમાં હ્યુમિલિએટ કર્યો હોય, એવા અનેક દાખલાઓ આપણે જાણતા હોઈએ છીએ. આ જ પરિસ્થિતિ લગભગ કુટુંબમાં પણ હોય છે. એના પેરેન્ટ્સ કે ગ્રાન્ડ પેરેન્ટ્સ કે જ્યાંય રહેતો હોય ત્યાં પણ કોઈ પણ સામાજિક કે કૌટુંબિક પ્રશ્ન વિશે પણ જો એ વિદ્યાર્થી જો ઇન્વોલ્વ થવા જશે તો એને હંમેશા ડિસ્કરેજ કરવામાં આવશે. એટલે એનું મેન્ટલ કન્ડિશનિંગ એટલું બધું સપ્રેસ ત્યાં સુધીમાં થઈ ચૂક્યું હોય છે કે આઈ ડોન્ટ બ્લેમ ધ સ્ટુડન્ટ ફોર નોટ બિંગ રેસિપ્રોકેટિવ ઇન ધ ક્લાસ. એને એક અજ્ઞાત એવો ભય મનમાં ઘર કરી ગયો હોય છે કે જો હું પ્રશ્ન પૂછીશ તો આઈધર આઈ વિલ બી રેડિક્યુલ્ડ ઓર આઈ વિલ બી સ્કોલ્ડેડ. એટલે એ કન્ડિશનિંગને દૂર કરવા માટે પણ આપણે પ્રયત્ન કરવો પડે. અને બીજું જે આપે જે મુખ્ય પ્રશ્નો કરે એનાથી આપણે થોડા દૂર હટી ગયા, એ પ્રશ્ન પણ પાછા આવી જઈએ કે જ્યારે બહારની યુનિવર્સિટીઝ આપણે ત્યાં આવશે તો આપણું શું થશે. પણ એમાં મને એક આશાનું કિરણ એ દેખાય છે કે આપણે ભારતીયો સદીઓથી આપણી એક બહુ સ્પેશિયલ ટ્રેટ માટે જાણીતા છીએ વિશ્વભરમાં કે વી પરફોર્મ અંડર પ્રેશર. એટલે મને લાગે છે કે જેવું આ કોમ્પિટિટિવ પ્રેશર આપણી ઉપર એક્સરસાઇઝ થશે તો ઓનલી ધ બેસ્ટ વિલ કમ આઉટ એન્ડ નેચરલી ધ અધર્સ વિલ પેરિશ. એટલે ધોઝ હુ વિશ ટુ સર્વાઇવ. સાહેબની વાત સાથે હા યા આપણી અત્યારની જે શિક્ષણ આપવાની પ્રોસેસ છે એ ટોટલી ટેક્સ્ટ ઓરિએન્ટેડ છે. આપણે આપીને છૂટી જઈએ છીએ. છોકરાઓએ સ્વીકારી લે છે પરીક્ષામાં લખવા માટે જ, અને માર્ક મળી જાય એટલે પેરેન્ટ્સ રાજી રહે છે, છોકરાઓ રાજી રહે છે, ટીચર પણ રાજી રહે છે. હું એવું ઈચ્છું છું કે જે ટીચર, આજ સૌ આપણે ઈચ્છીએ છીએ કે એપ્લિકેશન ઓરિએન્ટેડ શિક્ષણ હોવું જોઈએ. ટીચરે પણ ઇન્ડસ્ટ્રીમાં જઈ ત્યાંના પ્રોબ્લેમ સમજવાની જરૂર છે. નહીં તો શું કરશે, કેવી એક્સરસાઇઝ આપશે ક્લાસરૂમમાં કે પ્રેક્ટિકલ ક્લાસમાં, સાવ બેઝિક આપશે, ઇન્ડસ્ટ્રી ઓરિએન્ટેડ એક્સરસાઇઝ નહીં આપે. એટલે ટીચરે પણ ઇન્ડસ્ટ્રીમાં જવાનું છે, સ્ટુડન્ટને પણ લઈ જવાના છે ત્યાંના પ્રોબ્લેમ સમજવા માટે. વિઝિટ ખાલી વિઝિટ માટે નથી, ત્યાંના પ્રોબ્લેમ્સ અને એના સોલ્યુશન માટેની સ્કિલ ડેવલપમેન્ટ માટેની વિઝિટ છે. ત્રીજું, આપણું રિસર્ચ અપ્લાઇડ રિસર્ચ હોવું જોઈએ. અત્યારે આપણે થિયોરિટિકલ રિસર્ચ ઘણું થયું, પણ અપ્લાઇડ રિસર્ચમાં આપણે દુનિયા કરતાં પાછળ છીએ. ઘણા બધા વિષયો આપણે ભણાવીએ છીએ. દાખલા તરીકે હું કમ્પ્યુટરના ક્ષેત્રની વાત કરું તો આપણે સી ભણાવીએ છીએ. એમ કહીને ભણાવીએ છીએ કે બેઝિક લેંગ્વેજ છે. જ્યાં સુધી મારી જાણ છે ત્યાં સુધી આજે સીનો ઉપયોગ એમ્બેડેડ સિસ્ટમમાં થઈ રહ્યો છે. જે વિષયનું જ્ઞાન કદાચ ટીચરને પણ આજે નહીં હોય, કેમ કે એ ઇન્ડસ્ટ્રીમાં ગયા જ નથી. સીનો ઉપયોગ હાઈ પરફોર્મન્સ કમ્પ્યુટિંગમાં આપણા પરમ સુપર કમ્પ્યુટરમાં થઈ રહ્યો છે. એ કદાચ શિક્ષકને નહીં ખબર હોય. શિક્ષક એવું માને છે કે આપણે સી શીખવાનું છે બેઝિક લેંગ્વેજ તરીકે. એટલે સાચી અવેરનેસ સ્પ્રેડ કરવાની જરૂર છે. ટેકનોલોજી એટલી બધી આવી ગઈ છે આપણી પાસે કે શિક્ષણમાં ક્રાંતિ લાવી શકે છે. આ જે અભિગમ આપણા હાયર એજ્યુકેશન કમિશનરશ્રીએ અને બાયસેગે શરૂ કરેલો છે, હું માનું છું કે આના થકી આપણી પાસે આજના જે કંઈ બી પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન છે જ. મેડમ, અમારા આચાર્યોએ તમારી સામે ઘણા બધા પ્રશ્નો મૂક્યા છે, કારણ કે તમે શરૂઆતમાં જ બહુ બધા પ્રશ્નો છેડી દીધા છે. હવે પ્રશ્નો ઘણા બધા વ્યાપક છે.
એક તો ઉચ્ચ શિક્ષણની ગુણવત્તાના સુધારનો એટલે કે જે રિસર્ચનો સંદર્ભ છે એમાં મેક્રો સ્ટડીને બદલે માઇક્રો સ્ટડી ઉપર વધારે ફોકસ કરવાની જરૂરિયાત છે. બીજો જે મહત્ત્વનો મુદ્દો છે કે કોલેજો અને પ્રાઇમરી એજ્યુકેશનમાં ડ્રોપઆઉટ કેસીસ ઓછામાં ઓછા ઘટે. અને ત્રીજો જે મહત્ત્વનો મુદ્દો છે કે એક એવું ઇન્ટરેક્ટિવ સેશન્સ બને જે ઇન્ડસ્ટ્રી અને એડ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન સાથે ઊભું થાય. તો એમાં હાયર એડ્યુકેશન કમિશનરની કચેરી અને રાજ્ય સરકારની કઈ ભૂમિકા રહેશે? ફર્સ્ટ ઓફ ઓલ સુભાષભાઈ અને ખાસ કરીને જેટલા પણ અત્યારે આપણા સ્ટુડિયોમાં આમંત્રિત આચાર્યશ્રીઓએ જે વાત કરી, આઈ હેવ નોટેડ ડાઉન ઓલ ધી ઇનપુટ્સ યુ ગેવ એન્ડ આઈ વુડન્ટ સે કે પ્રશ્નો છંછેડ્યા છે કે એવું કંઈ. આઈ એમ એક્સ્ટ્રીમલી હેપી કેમ કે ધીઝ આર ધ ક્વેશ્ચન્સ વી શુડ બી આસ્કિંગ, but we shouldn't stop at asking questions. We should all, in a very concerted, orchestrated manner, કેમ કે અલગ અલગ આપણી efforts diffuse થાય એના કરતાં સંકલિત રીતે we have to do something about it. I will quickly address some of the questions that you have raised or suggestions. I think they are all very constructive. આ questions કરતાં તમારા સૂચનો છે અને ત્યાં આપ બધા જે જોઈ રહ્યા છો, આપને બધાને પણ ઉદ્દેશીને હું આ કહેવા માંગુ છું. ખાસ અમારા બધાની અનુરોધ છે કે આપ બધા જોઈ રહ્યા છો એનું પણ અમને વી વોન્ટ સમ ફીડબેક. અને વિશેષ આજે જે પરિચર્ચા થઈ એનું હું અત્યારે એક સારાંશ જે મુદ્દાઓ છે એમાં આપના શું અભિપ્રાય છે? Will you be in a position to send us some kind of postcards or letters so that we also get inputs? કેમ કે this is really an integrated all Gujarat classroom. This is not just so many of us. This is excellent કે અત્યારે એક પરિચર્ચાનું એક સરસ સુંદર શરૂઆત થઈ. The first point was about industry institution linkage, જે ભરતભાઈએ બહુ જ અગત્યની વાત કરી અને જે AK સિંહ સાહેબ એમને કંઈ અગત્યનું કામ હતું એટલે કદાચ નીકળી જવું પડ્યું છે અત્યારે, પણ એમને પણ વાત કરી કે અત્યારે UGCએ મેન્ડેટ કર્યું છે કે દેશભરમાં એક કોન્સેપ્ટ આવી છે ચોઇસ બેસ્ડ ક્રેડિટ સિસ્ટમ. ચોઇસ બેસ્ડ ક્રેડિટ સિસ્ટમ એ અમલમાં મૂકવાની વાત કરી છે અને આપણા ત્યાં પણ યુનિવર્સિટીઝમાં એક સૂત્રતા રહે થોડી ઘણી અને એ દિશામાં ખરેખર કોર કોર્સીસ હોય, માનો કે કોઈ ફિઝિક્સના હોય, કેમિસ્ટ્રીના હોય, એમના પોતાના કોર કોર્સીસ હોય, પણ સાથે સાથે there will be something called electives. અને આ હાર્વર્ડ જેવી યુનિવર્સિટીઝમાં જ્યાં આઈ વોઝ ઓલ્સો ફોર્ચ્યુનેટ ઇનફ ટુ ગેટ એન ઓપોર્ચ્યુનિટી ટુ સ્ટડી એન્ડ ઓલ્સો ટીચ એટ હાર્વર્ડ, એમાં ધ સિસ્ટમ અલાઉઝ ફોર ટ્રેમેન્ડસ ફ્લેક્સિબિલિટી. એટલે યુ કુડ બી ડુઈંગ મેથેમેટિક્સ, દેટ કુડ બી યોર કોર સિલેબસ સબ્જેક્ટ, બટ યુ કુડ ઓલ્સો ચૂઝ મ્યુઝિક along with it. એટલે એમાં electivesમાં પણ ઘણી બધી ચોઇસ આપવામાં આવે છે અને એની સાથે આપણે બધાએ જે વાત કરી સર્ટન બેસિક સ્કિલ્સ જેને આપણે ICTની તમે વાત કરી, પાવર પોઈન્ટની વાત કરી, રૂતેશભાઈ મેડ એન એક્સલન્ટ પોઈન્ટ. વાય શુડ એવરી ચાઇલ્ડ passing out of our college not have ICT skills? Jani sahab પણ I think he is an expert on IT. I mean all of you have some definitely commitment and passion towards IT. Similarly, why is it that every student should not have a basic knowledge of functional English? As you say, second year onwards, it certainly is doable, provided all of you feel you want to do it. Somewhere we also need to know your response. એ કરી શકાય એમ છે. અને કદાચ આપણી આળસના લીધે એટલે જે આ બધું પીરસવાવાળાઓ છે, I hope I'm not being unpopular there, and I don't mind being unpopular because what we have to do is we are committed to the students. અને કદાચ જે શિક્ષણ આપવા માટે આપણે બધા બેઠા છીએ, કદાચ આપણી આળસના લીધે આપણને એમ થાય કે ના વિદ્યાર્થીઓ, એટલે ઇટ કમ્સ બેક ટુ ધ ફર્સ્ટ પોઈન્ટ પ્રિમાઇસ દેટ આઈ મેડ, આપણા વિદ્યાર્થીઓ કોઈ પણ રીતે કાચા પોચા કે નબળા નથી. દે આર એબ્સોલ્યુટલી એક્સ્ટ્રીમલી કેપેબલ. ઇટ ઇઝ ફોર અસ ટુ અલાઉ ધેમ ટુ બ્લોસમ અને એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવું. એટલે ધ સેકન્ડ ઇશ્યુ ઇઝ ઓફ this whole choice-based credit system, which we are trying to put it together. We want your feedback. તમારા બધાના એની અંદર એવું પણ હશે કે જે આપણે અત્યારે ઇન્ટર્નશિપની વાત કરી, ઇન્ટર્નશિપ ઇન્ડસ્ટ્રીની અંદર, નોટ જસ્ટ વિઝિટ્સ. પિયુષભાઈ, યોર પોઈન્ટ અબાઉટ વિઝિટ્સ ઇઝ ઇમ્પોર્ટન્ટ. વિઝિટમાં શું થાય, આખું એક મોટું ગ્રુપ 150 of you as you said, or possibly in groups of 30 જઈને એક પિકનિકની જેમ જોઈને આવે. I mean, I am not belittling that, but I feel એના કરતાં વધારે you have a lot of vacation time. I mean, it is kind of, to me it sounds ridiculous that the working days are so few in a year, but be that as it may, માનો કે અત્યારે છે, but can you not during your vacation period tie up at least in colleges that want to do it? There's nothing stopping us today. આપણે એક જો ઇન્ડસ્ટ્રી સાથે ટાઈપ કરીએ અને ઇન્ટર્નશિપ, એમાં માનો કે વિદ્યાર્થીઓનું આમ ઉચ્ચ શિક્ષણમાં બે પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. વન ઇઝ ધોઝ સ્ટુડન્ટ્સ હુ આર ટર્મિનલ એટલે
આ પૂરું કરીને તરત નોકરીમાં ચડી જાય કેમ કે કદાચ એમને રિસર્ચમાં રસ નથી. સેકન્ડ આર ધોઝ હુ વોન્ટ ટુ ગો ઇન ફોર હાયર એજ્યુકેશન. તો આપણે એ રીતે એપ્ટિટ્યૂડ જેમ આપણે ઉદિશા કે પ્લેસમેન્ટ સેલમાં અત્યારે એપ્ટિટ્યૂડ ટેસ્ટ કરાવ્યું, એઝ અ પ્રિન્સિપલ કેન યોર ટીમ ડુ અ સ્મોલ બાયફર્કેશન, ફાઇન્ડ આઉટ ફ્રોમ સ્ટુડન્ટ્સ કે કેટલા લોકોને ટર્મિનલ એજ્યુકેશન નોકરીમાં તરત જવાની સંજોગો છે કે રસ છે, કે એવા કેટલા વિદ્યાર્થીઓ છે કે જેમને રિસર્ચ કરવું છે. એન્ડ કેન યુ એકચ્યુઅલી હેવ અ પ્રોગ્રામ during the summer vacation? Can a group of you, maybe Ritesh bhai, Bharat bhai, 2-3 of you, can you sit together and let us work out a simple draft guideline કે જે આપણે બધા જ કોલેજીસને સર્ક્યુલર કરીને આમંત્રિત કરીએ કે વેકેશનમાં, દિવાળી વેકેશનમાં અને પછી પણ ડ્યુરિંગ ધી સમર વેકેશન એન્ડ સો ઓન 15 દિવસ માટે, મહિના માટે પણ ઇન્ટર્નશિપ તરીકે કેન દે નોટ ગો ટુ ઇન્ડસ્ટ્રી એન્ડ વર્ક there, because that's when they learn about professionalism, ક્વોલિટેટિવ કામ કેમ કરવું, કેમ કે બધી લૂઝ એન્ડ્સ હોય, અડધું કચરું કંઈ કરીને પૂરું કરી દીધું. આ ઇન્ડિયન્સ ની એક છાપ એવી પણ છે, જસ્ટ એઝ I know that you said we really work under pressure, but we also have a negative quality which we must admit. આપણે બધું બરાબર છે, સારું છે, કમ્પ્લેસન્ટ રહીએ એ પણ યોગ્ય નથી. we tend to cut corners, જેને કહીએ કે ના બધું અડધું કચરું આ થઈ ગયું છે, પાવર પોઈન્ટ એટલે એમાં કંઈ સ્લાઇડના ફોન્ટ્સ બધા જુદા જુદા હોય, એક કલર પીળો હોય, કલર લાલ હોય, થઈ ગયું પૂરું. we think that content is more important, પ્રેઝન્ટેશનમાં શું છે, બટ આઈ થિંક એવરીથિંગ હેઝ ઇટ્સ પ્લેસ. એટલે છોકરાઓ જો કોલેજમાંથી ઇન્ડસ્ટ્રીમાં જાય તો દે વિલ અન્ડરસ્ટેન્ડ, આની સંવેદનશીલતા આવશે, સેન્સિટિવિટી ટુ ક્વોલિટી, પંક્ચ્યુઆલિટી, કમ્પ્લીટિંગ અ ટાસ્ક પ્રોપરલી, વર્કિંગ ઇન અ ટીમ. આ બધી ધીઝ આર એબ્સોલ્યુટલી એસેન્શિયલ ક્વોલિટીઝ ટુ સક્સીડ ઇન ધ ગ્લોબલાઇઝડ કોન્ટેક્સ્ટ. એટલે ઇન્ટર્નશિપની એક વાત આવી, આપણે સૌથી પહેલાં ઇન્ટર્નશિપની વાત કરીએ છીએ. પછી ઓલ્સો ધ ક્વેશ્ચન ઓફ પરફોર્મન્સ ઇન્ડિકેટર્સ. અત્યારે પુરોહિતજી અહીંયા બેઠા છે. વીવ ઓલ, એન્ડ સ્પેશિયલી આનું ક્રેડિટ કુલિનચંદ્ર યાજ્ઞિક સાહેબને જાય છે, હુ વોઝ અ ફોર્મર Vice Chancellor of Patna University, also a former retired IAS officer who has done outstanding work in the field of education. એમના સહયોગથી અને ઘણા બધા આપના જેવા મિત્રો, because I believe all this efforts that we are doing is only possible because of all of you actively and participating in it with your heart and soul. કેમ કે I think that is what makes all this possible, that all these initiatives that we are taking. તો એમને એક સરસ ફ્રેમવર્ક બનાવ્યું છે પરફોર્મન્સ ઇન્ડિકેટર્સ માટે. એટલે ગ્રાન્ટેડ કોલેજ હોય, સરકારી કોલેજ હોય કે પછી SFI કોલેજ હોય, એ બધાના લેક્ચરર્સને, પ્રિન્સિપલ્સ માટે એક પરફોર્મન્સ ઇન્ડિકેટર, તમે કેટલા રિસર્ચ પેપર્સ લખ્યા છો એમાં પૂછવામાં આવે છે, હાઉ મેની કોન્ફરન્સીસ હેવ યુ ગોન ટુ, એટસેટ્રા. તો આઈ થિંક વી હેવ સર્ક્યુલેટેડ ઇટ ટુ ઓલ કોલેજીસ, હેવ વી ઓર હેવ વી નોટ? Well, I want it to be done by today evening because I think I have repeated it in the past. તો એ બધાને મળી જશે. તો એમાં પણ I want all of you to respond કે 31 માર્ચ સુધી આપણે શું કરી શક્યા છે એનું. એમાં it will be, if nothing, a self assessment. પોતાની જાતને પણ, when you write it on paper, each of us will know what did I do and what can I, like the 4 questions that Singh Saab asked, where am I, where do I have to go, and so on. Then the third issue comes about guideship. I think you mentioned about the problem of research. Now for research, એક આપણે ગુજરાત નોલેજ કન્સોર્શિયમ ઓફ ગુજરાત નામની એક સોસાયટી હમણાં આપણે શરૂ કરી છે. ઇનફેક્ટ કમલભાઈ જોશી ઇઝ વન ઓફ ધ ફર્સ્ટ પીપલ ટુ જોઈન દેટ ઓર્ગેનાઇઝેશન. I would invite Vishnu Prakash ji and Prakash bhai Soni, because I think along with somebody called Principal Dalal, આપણા જે મણિનગર કોલેજમાં દલાલ સાહેબ છે, all the 3 of you, if you can actually come up with a blueprint or some kind of a workable proposition, and I want this in a matter of 1 week, કેમ કે આ બધા પ્રશ્નો જે છે, વ્યથા એની ઘણી બધી છે આપણને. So now is the time for us to act on it. So can you put together, suggest, we will work further on it, but we want you are the people who are facing the brunt of this on the field. So suggest a small guideline. How do we make it, because UGC ના પણ norms હવે આવી ગયા છે કે guideship માટેની prescribed, anybody and everybody cannot become a guide. At the same time, the system in place has to be extremely transparent, merit based and open. It should be very, very objective, and it should be, everybody should know. So can we, based on the UGC guidelines for the state as a whole, can we prescribe a set of norms which we shall mandate every institution to follow, including the universities? Because when UGC says and when funds are being given, we would expect every institution of higher education to respect those and work in a very transparent, merit-based manner. એમાં કોઈના માટે પણ બાંધછોડ નથી. I think our honorable CM and honorable ministers of education, we all repeatedly say that certain things are non-negotiables. We have to have a certain way of doing it. તો એમાં જે ગાઈડશિપની વાત છે અને રિસર્ચ માટે
આપણે એવું પણ એક માળખું બનાવ્યું છે કે દરેક ક્લસ્ટર દીઠ આપને બધાને ખ્યાલ હશે કે આપણે ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર્સની વરણી તો કરી જ છે, પણ સાથે સાથે હવે ક્લસ્ટર્સની પણ આપણે એક કોન્ફિગરેશન બનાવ્યું છે. દરેક 5 થી 6 કોલેજીસ વચ્ચે એક ક્લસ્ટર છે, ક્લસ્ટર કોઓર્ડિનેટર, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર, અને આખા માળખાને ફરીથી આ શૈક્ષણિક સત્રમાં સજ્જ કરવા, સ્ટ્રેન્થન કરવાની જરૂરત છે, which we will be taking up very Madam, if shortly. you don't mind, Surendranagar Home Science College is online. Absolutely, welcome. સુરેન્દ્રનગર કોલેજ પોતાનો પ્રશ્ન રજૂ કરે. હેલો, Yes, good morning. ગુડ મોર્નિંગ મેડમ. Yes. હવે આપણે જે વાત કરી અને જે ડિસ્કશન ચાલે છે એમાં 2-3 મારા સજેશન્સ છે. જી. એક તો આપણે પ્રેક્ટિકલનું જે વેઇટેજ છે એને થોડુંક જો વધારીએ, એટલે 50% પ્રેક્ટિકલને વેઇટેજ આપીએ અને 50% થિયરી વર્કને વેઇટેજ આપીએ તો કદાચ વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ વર્કમાં વધારે એક્સપર્ટ થઈ શકે. બરાબર. પછી ઇન્ડસ્ટ્રી સાથેની લિંકેજ છે, એમાં Yes. જો પ્રોજેક્ટ વર્ક આપણે વિદ્યાર્થીઓને આપીએ એમના સબ્જેક્ટને લગતું અને ઇન્ડસ્ટ્રીમાં જઈને પ્રોજેક્ટ વર્ક શરૂ કરે, 3rd યરના સ્ટુડન્ટને પ્રોજેક્ટ વર્ક આપી શકાય. અને એ પ્રોજેક્ટ વર્ક જો ઇન્ડસ્ટ્રીમાં જઈને કરે તો એને ઇન્ડસ્ટ્રીની ટ્રેનિંગ પણ મળે અને સાથોસાથ એ પ્રોજેક્ટની અંદર તૈયાર પણ થાય. એટલે હોમ સાયન્સ લેવલની અંદર અમે 1st યર, 2nd યર અને 3rd યરમાં પ્રોજેક્ટ વર્ક આપીએ છીએ. અને જો ઇન્ડસ્ટ્રીમાં જવા ન માંગતા હોય અને વિષયને સારી રીતે સમજી શકે અને ગુણવત્તા આવે એના માટે જો આપણે પ્રોજેક્ટ વર્ક આપવો હોય તો અમે આ વર્ષે એક એન્વાયરમેન્ટ એજ્યુકેશનમાં એક નવો કન્સેપ્ટ ઊભો કર્યો છે. વેસ્ટેજ જે પોલિથીન બેગ છે જેની ઉપર સરકારે બેન કરી દીધો છે, એ પોલિથીન બેગમાંથી ડેકોરેટિવ આઇટમ્સ અમારી વિદ્યાર્થીનીઓ તૈયાર કરવાની છે. અને પોલિથીન બેગ લોકો વાપરે નહીં એના માટે કાગળની એટલે કે પેપર બેગ્સ અને કાપડની બેગ તૈયાર કરી અને સુરેન્દ્રનગરની રિટેલ શોપમાં અમે લોકો આપવા જવાના છીએ. Very જે લોકો nice. આવે એને તમે પેપર બેગ અને કાપડની બેગ આપો પણ પોલિથીન બેગ ના આપો. ખૂબ એટલે સરસ. અમે આ રીતનું દક્ષાબેન, thank you. That was very nice. In fact, જે પણ